મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે સામાન્ય રીતે બહાર ફર્યા રાખીએ છીએ, આપણી અંદર સ્થિત કે સ્થગિત રહી શકતા નથી. આપણે એને સાક્ષી ભાવ કહીએ છીએ, જે નિર્મમ, નિર્લેપ અને નિષ્પૃહ અવસ્થા છે, અને સાથે સાથે સજગ, સભાન અને સચેત અવસ્થા છે, એમાં રહેવાનું છે. એ જ આપણામાં આત્મભાવને ડેવલપ કરે છે. તો આપણું આજે વારંવાર બહાર જતા રહેવું છે, એના સંદર્ભે આ રચના છે કે બહાર ભલે હો હલબલ, બહાર ભલે હો હલબલ, અંદર નથી કો ખલબલ. બહાર ભલે હો હલબલ, અંદર નહીં હો ખલબલ. તો બહારની વસ્તુ બહારને જ છોડી દેવાની છે. ગીતાનો શ્લોક છે, પશ્યન શૃણવન સ્પૃશન જિગ્ગન, અશ્વન ગચ્છન સ્વપન શ્વસન, પ્રલપન વિસૃજન ગુહ્યન, ઉન્મિશન નિમિશન અપી ઇન્દ્રિયાણી ઇન્દ્રિયાર્થેષુ વર્તન્તે ઇતિ ધારયન. તો યોગી માણસ એ છે કે જે આ બધી ક્રિયાઓ કરતા એવું માને છે કે હું કશું કરતો નથી. તો જે કરતા ભાવ છે, જે હું ભાવ છે, એનાથી પર રહી અને સાક્ષી ભાવમાં સ્થિર રહેવાનો છે. બહાર ભલે હો હલબલ, અંદર નહીં હો ખલબલ. કે સાક્ષી ભાવથી જોયા કરતું, સાક્ષી ભાવથી જોયા કરતું, મૌન નીરવ આ કલકલ. સાક્ષી ભાવથી જોયા કરતું, મૌન નીરવ આ કલકલ. બહાર ભલે હો હલબલ, અંદર નહીં હો ખલબલ. કે જે ઘટે તે જો, જે ઘટે તે જો, ફરી ન ચા. જે ઘટે તે જો, ફરી ન ચા, જીવન આખું છે પલપલ. જે ઘટે તે જો, ફરી ન ચાહ, જીવન આખું છે પલપલ. બહાર ભલે હો હલબલ, અંદર નહીં હો ખલબલ. કે ફળેચ્છા મૂકી કર્મ કરે તો, ગીતા, કર્મણી એવા અધિકારસ્તે માં ફલે શું કદાચન. તો કર્મ કરતી વખતે ફળની ઈચ્છા પણ મૂકી દેવાની છે અને કરતા ભાવ પણ મૂકી દેવાનો છે. તો ફળેચ્છા મૂકી કર્મ કરે તો, મનમાં કશી ના હો હલબલ. ફળેચ્છા મૂકી કર્મ કરે તો, મનમાં કશી ના હલચલ. બહાર ભલે ને હો હલબલ, અંદર નહીં હો ખલબલ. કે કરતા હરતા તો કૃષ્ણ પ્રભુ છે, કરતા હરતા તો કૃષ્ણ પ્રભુ છે. પણ આપણે સકટનો ભાર જેમ શ્વાન તાણે એમ આપણે જ બધું કરીએ છીએ એવું માની અને આખું જીવન વ્યતીત કરી દઈએ છીએ. કે કરતા હરતા તો કૃષ્ણ પ્રભુ છે, સકટ ભારે ના ચલચલ. સકટ ભારે ના ચલચલ. કરતા હરતા તો કૃષ્ણ પ્રભુ છે, કરતા સકટ ભારે ના ચલચલ. તો એ ગાડાનો ભાર આપણે માથે લેવાની જરૂર નથી. બહાર ભલે હો હલબલ, અંદર નહીં હો ખલબલ. અને છેલ્લે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, આજે જ કરો. આત્મનજી કે સુનો રે સાધો, આજે જ કરો, ના કલ કલ. કાલ કરીશું કરી અને આજને ખોઈ નાખવી એ આપણું જીવનનું સામાન્ય વર્તણૂક છે. કે આત્મનજી કે સુનો રે સાધો, આજે જ કરો, ના કલ કલ. બહાર ભલે હો હલબલ, અંદર નહીં
હો ખલબલ. થેન્ક યુ મિત્રો. આપને આ જોડકણાઓ સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા, શેર કરવા વિનંતી.